નમસ્તે મિત્રો, આજે આપણે શીખીશું આર્ટિકલ્સ. અંગ્રેજી ભાષાની અંદરનો આગળનો ટોપિક છે આર્ટિકલ્સ. સ્વર અને વ્યંજન આપણે જોઈએ એનું પુનરાવર્તન કરી અને આર્ટિકલ્સ કયા કયા છે અને આર્ટિકલનો ઉપયોગ કેવી રીતે થશે એના વિશે જાણીશું. તો આપણે જોઈએ કે અંગ્રેજી ભાષાની અંદર 26 મૂળાક્ષરો છે, જેમાં 5 સ્વર છે અને બાકી રહેલા 21 વ્યંજન છે. તો આપણે કાલે શીખ્યા, આની અગાઉના વિડીયોમાં આપણે શીખ્યા હતા કે સ્વર કોને કહેવાય ને વ્યંજન કોને કહેવાય. આપણે ફરી એક વખત એનું રિવિઝન કરી લઈશું કે A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y and Z. તો આ જે આપણે ABCD છે, આપણે આપણી ભાષામાં ABCD, જેને અંગ્રેજીમાં આપણે આલ્ફાબેટ્સ કહીએ છીએ, ગુજરાતીમાં એને મૂળાક્ષર કહીએ છીએ. તો આ ABCD આલ્ફાબેટ કે મૂળાક્ષરો છે એને આવી રીતે આપણે લખીશું અને પછી એના બે ભાગ કરી દઈશું. એટલે બે ભાગમાં પહેલો ભાગ છે આ બાજુનો પહેલો ભાગ, આ બીજો ભાગ. તો આ જે ભાગ છે A, E, I, O, U, આ સ્વર છે. આ જે ભાગ છે એ સ્વર છે, જેને ઇંગ્લિશમાં કહેવાય છે વોવેલ્સ. શું કહેવાય છે? વોવેલ્સ એટલે કે સ્વર. એટલે આ 5 સ્વર છે A, E, I, O, U, આ 5 સ્વર છે. બાકી રહેલા જે અક્ષરો છે, બાકીના જે મૂળાક્ષરો છે, આ બધા મૂળાક્ષરો જે છે એ વ્યંજન છે, જેને ઇંગ્લિશમાં કહેવાય કોન્સોનન્ટ્સ. કોન્સોનન્ટ્સ એટલે કે વ્યંજન. વ્યંજન એટલે કે કોન્સોનન્ટ. કેટલા છે? તો કે આ બાકી રહેલા બધા 21 જે છે એ કોન્સોનન્ટ છે અને આ 5 જે છે એ સ્વર છે. તો એટલું તો આપણને સમજાય છે કે આને સ્વર કહેવાય અને આને વ્યંજન કહેવાય. સ્વરમાં કોનો સમાવેશ થશે? A, E, I, O, U. 5 જ અક્ષર આપણે યાદ રાખવાના છે કે આ 5 અક્ષર છે એ સ્વર છે, બાકી રહેલા બધા વ્યંજન છે. આવી રીતે આપણે આલ્ફાબેટ્સ લખીશું એટલે ઓટોમેટિક આપણને ખબર પડી જશે કે આ બાજુના સ્વર છે, આ બાજુના વ્યંજન છે. પણ ખાસ ધ્યાન રાખવું કે A, E, I, O, U આવી રીતે લખાય. આ 5 જે છે એ સ્વર છે, બાકી રહેલા છે વ્યંજન. ત્યાર પછી આપણો આજનો ટોપિક છે કે આર્ટિકલ્સ. અંગ્રેજી ભાષામાં આજનો ટોપિક છે આર્ટિકલ્સ. તો આર્ટિકલ્સ કેટલા છે? તો કે આર્ટિકલ કુલ કરીને 3 છે. કયા આર્ટિકલ્સ છે? તો કે અ, અન અને ધ અથવા ધી. આ 3 આર્ટિકલ છે, અ, અન અને ધ. અંગ્રેજી ભાષાની અંદર આર્ટિકલ્સ 3 છે, અ, અન અને ધ. આ જે 3 આર્ટિકલ છે એ 3 આર્ટિકલને બે ભાગમાં વિભાજિત કરી દીધા છે. કયા બે ભાગમાં વિભાજિત કરી દીધા છે? તો આર્ટિકલના બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે અનિશ્ચિત આર્ટિકલ. તો અનિશ્ચિત આર્ટિકલમાં કોનો સમાવેશ થશે? તો કે અનિશ્ચિત આર્ટિકલમાં અ અને અનનો સમાવેશ થશે. તો બીજો જે ભાગ છે નિશ્ચિત આર્ટિકલ, એમાં કોનો સમાવેશ થશે? તો આપણને ખબર પડી જાય કે જો અનિશ્ચિત આર્ટિકલમાં આ બંનેનો સમાવેશ થતો હોય તો નિશ્ચિત આર્ટિકલમાં કોનો સમાવેશ થશે? તો કે ધ એટલે કે ધી. તો આવી રીતે આર્ટિકલ 3 છે, અ અને ધ. અને આર્ટિકલના બે પ્રકાર છે, નિશ્ચિત આર્ટિકલ અ અને અન, અને અનિશ્ચિત આર્ટિકલ ધ, જેનો ઉપયોગ હવે પછીના વિડીયોમાં આપણે શીખીશું.